બંસી, તારે હવે શું હોય પ્રશ્ન? બંસી, તારે હવે શું હોય પ્રશ્ન? કેમ કે હોઠના ઓશિકા કીધા અને તારા પગ દબાવે કૃષ્ણ. હોઠના ઓશિકા કીધા અને તારા પગ દબાવે કૃષ્ણ. બંસી, વાંસળી, કૃષ્ણ ભગવાનનું ખૂબ જ પ્રિય ઇન્સ્ટ્રુમેન્ટ, ખૂબ જ પ્રિય વાદ્ય. અને આમ પણ કહેવાય છે કે ઈશ્વર સુધી પહોંચવાનો, ઈશ્વરને પામવાનો, ઈશ્વર ભક્તિ માટેનો સૌથી સરળ અને ઉત્તમ માર્ગ હોય તો એ સંગીત છે. અને ખુદ સાક્ષાત કૃષ્ણ ભગવાને બંસીને, વાંસળીને ધારણ કરેલી છે, એક એમના સાથી તરીકે એમના જીવનમાં ધારણ કરેલી છે. આપણે કૃષ્ણ ભગવાનને વાંસળી વગર ક્યારે પણ નહીં જોયું. તો આપણે આર્ટ એજ્યુકેશનના નેક્સ્ટ વિડીયોમાં વાંસળી એના વિશે જ શીખવાનું છે. આપણે નવરાત્રિમાં માની આરાધના કરી ગરબાથી હવે શરદ પૂનમનો તહેવાર આવે છે કે જેમાં કૃષ્ણ, રાધા, કૃષ્ણની રાસલીલા વાંસળી સાથે, તેનો આપણા શાસ્ત્રોમાં ખૂબ જ ઉલ્લેખ છે, ખૂબ જ મહત્વ છે. તો શરદ પૂનમના દિવસે જ આપણે આ વિડીયો લોન્ચ કરશું. ત્યાં સુધી આપણી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આ વિડીયો આવે તો તમને તેનું નોટિફિકેશન મળે, તેનો ખ્યાલ પડે. તો ત્યાં સુધી હાર્ટમાં હાર્ટ રાખજો. જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.